હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું અમદાવાદના ફેમસ એવા દાલવડાની રેસિપી, જે આ વરસાદના સમયમાં ખાવાની બહુ જ મજા આવતી હોય છે. તો રેસિપી એકદમ સરળ છે, તો રેસિપીને એન્ડ સુધી જોજો. રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો દાલવડા બનાવવા માટે સૌપ્રથમ અહીંયા 1 કપ જેટલી મેં મગની ફોતરા વગરની દાળ લીધી છે, અથવા તો મગની મોગર દાળ લીધી છે. તો એને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. અને હવે બીજા બાઉલની અંદર આપણે મગની ફોતરાવાળી દાળ લઈશું, એટલે કે એ આપણે અડધો કપ લઈશું. તમે બધી જ મગની ફોતરા વગરની દાળ લેવા માગતા હોય તો પણ લઈ શકો છો, અને બધી જ ફોતરાવાળી દાળ લેવા માગતા હોય તો પણ લઈ શકો છો. આ મેઝરમેન્ટથી દાળવડા એકદમ પરફેક્ટ બનશે. તો હવે આપણે આ બંને દાળોને સરસ 2 થી 3 પાણીથી ધોઈ લેવાની છે, અને ત્યારબાદ આપણી જે દાળ છે એ સરસ ડૂબે ત્યાં સુધી આપણે એની અંદર પાણી એડ કરવાનું છે. અને આ દાળને આપણે 4 થી 5 કલાક માટે સરસ પલાળવા દેવાની છે. એટલે આપણી જે દાળ છે ફૂલીને ડબલ થઈ જશે અને આપણે દાળવડા એકદમ પરફેક્ટ બનશે. તો હવે આપણે એને ઢાંકીને 4 થી 5 કલાક માટે પલાળવા દઈશું. તો 4 થી 5 કલાક બાદ તમે જોઈ શકો છો આપણું જે દાળ છે એકદમ સરસ પલળી ગઈ છે. અને જે આ ફોતરાવાળી દાળ છે એના જે ફોતરા છે એકદમ ઇઝીલી નીકળી જાય છે. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી ફોતરા છૂટા પડી જાય છે. તો બને એટલા ફોતરા આપણે દાળની અંદરથી છૂટા પાડી લઈશું. તો હવે આપણે એની અંદર થોડું થોડું પાણી એડ કરી લેવાનું કરીશું, અને એની અંદર આવી રીતે સરસ દાળને મસળી લેવાની. અને જે ફોતરા છે જેટલા છૂટા પડે છે એ રીતે આપણે ફોતરાને છૂટા કરી લઈશું, અને આવી રીતે દાળને સરસ કોરી પણ આપણે કરી લેવાની છે. તો દાળની અંદરના ફોતરા બને એટલે આપણે કાઢી લેવાના છે. તો દાળની અંદરનું બધું જ પાણી આપણે નિતારી લીધું છે, અને જે ફોતરાવાળી દાળ હતી એને આપણે પહેલાં બધું જ મિક્સર જારમાં એડ કરી દઈશું. અને થોડી આપણે જે ફોતરા વગરની દાળ છે એને પણ આપણે હાથેથી પાણી નિતારીને મિક્સર જારની અંદર એડ કરીશું. તો અડધી આપણે એડ કરીશું અને બાકીને આપણે રવા દેવાની છે, અને બાકી પછીથી પીસીશું. તો પલ્સ ઉપર આપણે દાળને સરસ અધકચરી રહે એ રીતે આપણે પીસવાની છે. એકદમ આપણે પેસ્ટ રેડી નથી કરવાની. તમે જોઈ શકો છો આપણી દાળની અંદર આખા દાણા પણ છે, એકદમ સરસ પીસાઈ નથી ગઈ. તો આપણે આ જ પ્રમાણેનું મિક્સર રેડી કરવાનું છે. તો દાળના આ મિક્સરને આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો બને ત્યાં સુધી એક મોટા વાસણમાં કાઢીશું એટલે આપણને મિક્સ કરતાં ફાવશે. તો બાકીની દાળને પણ આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું, અને પાણી આપણે સરસ નિતારીને જ લેવાની છે. પાણી બિલકુલ નથી એડ કરવાનું. અને એ પણ આપણે સરસ પીસી લીધી છે, અને એ પણ આપણે જે આપણે વાસણની અંદર દાળ એડ કરી છે એમાં આપણે એડ કરી દઈશું. તો બધી જ દાળનું જે મિક્સર છે આપણે અહીંયા સરસ રીતે એડ કરી દેવાનું છે. તો હવે આપણે દાળની અંદર 1 મોટી ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તીખાશ તમને જેટલી પસંદ હોય એ પ્રમાણે તમારે એડ કરવાની. સાથે જ અડધી નાની ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર, 2 ટેબલસ્પૂન જેટલા લીલા ધાણા કટ કરીને એડ કરીશું. અને સાથે જ અધકચરા વાટેલા તાજા મરી એડ કરવાના છે. તાજા જ વાટેલા હોવા જોઈએ. વાસીથી એટલો સારો સ્વાદ નહીં આવે જેટલા તાજાનો આવશે. અને સાથે જ લીમડાના પાનને પણ સરસ ઝીણા કટ કરીને એડ કરી દઈશું, 1 ટીસ્પૂન જેટલા, જેનાથી ખૂબ જ સરસ સ્વાદ આવશે અને હેલ્થ માટે બહુ જ સારા હોય છે લીમડાના પાન. અને અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે એક સરખી મિક્સ કરી લેવાની છે. તો 1-8 મિનિટ જેવું આપણે આને મિક્સ કરીશું, એટલે એકદમ સરસ બધી જ વસ્તુ મિક્સ થઈ જશે. તો હવે અહીંયા આપણું જે મિક્સર છે એકદમ તૈયાર થઈ ગયું છે. અને આપણું જે તેલ છે એ મીડિયમ ગરમ થઈ ગયું છે. તો બહુ ઉકળતા તેલની અંદર આપણે આપણા જે વડા છે એ નથી બનાવવાના. મીડિયમ ગરમ તેલની અંદર આવી રીતે પાડવાના છે આપણા વડા. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એ તળાઈ જશે. અને વધારે પડતા ગરમ તેલની અંદર આપણે વડા બનાવીશું તો વડા બહારથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. અને આપણે વડાને મીડિયમ ટુ લો ફ્લેમ પર જ તળવાના. અને લાસ્ટમાં 1-8 મિનિટ માટે આપણે એને હાઈ ફ્લેમ પર તળીશું, એટલે સરસ
કલર પકડી લેશે, થોડો હલકો ગોલ્ડન કલર પકડી લેશે. તો આવી રીતે એને મીડિયમ ટુ લો ફ્લેમ પર તળીશું અને લાસ્ટમાં 1 મિનિટથી અડધી મિનિટ માટે થોડું હાઈ ફ્લેમ કરીને એને સરસ આપણે તળી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ બહારથી ક્રિસ્પી બન્યા છે અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. તો આપણા વડા જે છે તળીને તૈયાર છે. તો હવે આપણે વડાનો બીજો બેચ પણ આવી રીતે મૂકી દઈશું. તમને વડા કવડી સાઇઝમાં પસંદ છે એ રીતે તમારે વડા પાડવાના. તો તમે જોઈ શકો છો આપણા વડા એકદમ સરસ તળાઈ રહ્યા છે અને વડા એકદમ તૈયાર મેં કરી પણ લીધા છે. તો હવે આપણે એને મરચાં સાથે સર્વ કરીશું અને સિંગદાણાની તીખી ચટણી સાથે અને કાંદા સાથે આપણે સર્વ કર્યા છે. અને આપણે જોઈએ આપણા વડા કેટલા સોફ્ટ બન્યા છે અંદરથી અને બહારથી બહુ જ ક્રિસ્પી છે. તો વરસાદના સમયમાં આ ગરમા ગરમ વડા ઘરે જરૂરથી બનાવજો અને વડાનો આનંદ લેજો. અને આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી જ અવનવી રેસિપીઝ સાથે. ત્યાં સુધી આવજો એન્ડ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.